હેલો ચિલ્ડ્રન, કેમ છો બધા? મજામાં છો ને? ચાલો આજે આપણે શું કરવાનું છે, ઋષિના નુંવાળા વાક્યો લખવાના છે. જો ક્લાસ વર્કની બુક લઈ લેજો બધા અને પેજ નંબર 78 કાઢો. ચાલો વાક્યો લખવાના છે. જો મેં કેવા સરસ અક્ષરે લખ્યા છે, દેખાય છે બધા બાળકોને? વાક્યો કેમ લખવાના? છૂટા છૂટા. કેમ લખવાના? છૂટા છૂટા. આવી જ રીતે આપણે બોલતા જશું અને લખતા જશું. જો બોલો પર ધ્યાન બધાનું. આ છે વાક્યો, ઋષિના નુંવાળા છે. જો બધે એવી રીતે આવશે, આપના પર ભગવાનની કૃપા. આ પેલા શબ્દો લખાતા યાદ છે? ઋષિના નુંવાળા શબ્દો લખાતા કે નીચે સી ફોર કેટ કરવાનું છે. યાદ છે બધા બાળકોને? ચાલો એના પછી ભક્તો
પછી આ બી છે ભક્તો ભજન ગાય છે. ચાલો હવે એના પછીનું વાક્ય થોડું અઘરું છે, જો હું તમને સમજાવું. રાષ્ટ્રધ્વજમાં રા કરી ષટકોણનો શ અડધો બરાબર, પછી ટપાલીનો ટ કર નાખવાનો એને અડાડીને, આ જોડિયા શબ્દ છે, એને અડાડીને ટપાલીનો ટ અને નીચે બે લીટા એ ફોર એપલ છે, પછી પાછો ધ અડધો, ધજાનો ધ અડધો અને એ સેજ ઊંચો કરજો અને વ એને અડાડી ગયો, પછી રાષ્ટ્રધ્વજમાં જો રા કરી શળદો ટને અડાડવાનો દોડદો અને બોયને અડાડવાનો ધ્વજમાં રાષ્ટ્રધ્વજમાં ટાવો જ કરશો બધા બરાબર. પછી આંગળી વચ્ચે જો જોડ્યા શબ્દ આવ્યો, પછી આંગળી ચક્ર ચક્ર કવરી અને ત્રાસી લીટી ચક્ર છે, પછી પોઈન્ટ રાષ્ટ્રધ્વજમાં વચ્ચે ચક્ર છે. એકવાર આખું વાક્ય લખાઈ જાય પછી એને પાછું વાંચવાનું. ચાલો હવે છેલ્લું વાક્ય, બાળકો પછી આંગળી ફુગ્ગા, જો જોડ્યા શબ્દ છે ફુગ્ગા, પછી આંગળી કરીને, પછી આંગળી છે બાળકો ફુગ્ગા ખરીદે છે, બાળકો ફુગ્ગા ખરીદે છે. ચાલો સમજાઈ ગયા બધા બાળકોને? આ થઈ ગયા આપણા ઋષિના નું વાળા વાક્યો થઈ ગયા, જોયું ને બધા બાળકોએ? અને ચાલો બધા ચેક કરો તો કે બધે પોઈન્ટ કર્યા છે, એક એક વાક્યમાં પોઈન્ટ કર્યા છે બધાએ. ચાલો ચેક કરો જી, આ થઈ ગયા આપણા ઋષિના નું વાળા વાક્યો. પહેલા વાંચવાનું, પછી લખવાનું અને પછી પાછો વાંચીને પોઈન્ટ કરવાનો. સમજાઈ ગયું? જ્યાં પોઈન્ટ રહી ગયો હોય ત્યાં પાછો પોઈન્ટ કરી દેજો. સમજી ગયું ને બધા બાળકોને? આટલું હોમવર્ક ખબર પડી ગઈ? હોમવર્કમાં છે ક્લાસ આપી બુકમાં આ બધું સરસ અક્ષરે લખવાનું છે, લખશો ને બધા બાળકો? પેજ નંબર 71 છે, વાક્યો તો સાવ સહેલા થઈ ગયા છે બરાબર, લખશો ને બધા બાળકો? અને મમ્મી પપ્પાને ખાસ વિનંતી છે કે તમે બાળકની બાજુમાં બેસાડીને જ એને લખાવજો. પહેલા વાંચવાનું, પછી લખવાનું અને પછી પાછું વાંચવાનું બરાબર. ચાલો આવજો બાળકો, બાય બાય ચિલ્ડ્રન.